સુરત લોકસભા બેઠક પર ઉમેદવાર જાહેર કરવામાં ભારે મથામણ સર્જ્યા બાદ વર્તમાન સાંસદને જ રિપીટ કરાતા તેઓના મધ્યસ્થ કાર્યાલયનું બુધવારના રોજ સાંજે લાલ દરવાજા ખાતે ઉદઘાટન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા. સુરત લોકસભા બેઠકના ઉમેદવાર માટે છેલ્લે સુધી અનેક ખેંચતાણ રહી હતી. ભાજપના જ આગેવાનો દ્વારા સુરતી અને સૌરાષ્ટ્રીયનને ટિકિટ મળે તે માટે લોબિંગ કરાયું હતું. જોકે વિવાદ ખાળવા માટે આખરે મોવડી મંડળ દ્વારા વર્તમાન સાંસદ દર્શનાબેન જરદોશ પર પસંદગીનો કળશ ઢોળ્યો હતો. મંગળવારે રાત્રે દર્શનાબેન નામની વિધિવત જાહેરાત થયા બાદ બુધવારે સાંજે તેઓના મધ્યસ્થ કાર્યાલયનું લાલ દરવાજા ખાતે ઉદઘાટન કરાયું. સુરત લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દર્શનાબેન જરદોશના મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે ભાજપના આગેવાનો, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સોળમી લોકસભાની અંદર જ્યારે ફરી પાછા નરેન્દ્રભાઈને પૂર્ણ બહુમતી સાથે વડાપ્રધાન બનાવવાના છે ત્યારે એના ઉત્સાહ માટે આજે 24 સુરત લોકસભાના મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે સર્વ વડીલોના આશીર્વાદ સાથે અને સૌ ધારાસભ્ય કાર્યકર્તાઓ અને સૌ શુભેચ્છકોની સાથે આ કાર્યાલયના ઉદઘાટન થકી અમે અહીંયાથી સંકલ્પ કરીને છૂટા પડવાના છે કે ભવ્ય જીત સાથે નરેન્દ્રભાઈને ફરી પાછા વડાપ્રધાન બનાવીશું. ખૂબ આનંદની વાત છે. કેન્દ્રીય નેતૃત્વનો અને સૌ જે કંઈ સંગઠન છે સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે આજે તમે ટિકિટ મળી છે તો કાર્યકરોમાં કેવો ઉત્સાહ છે? કાર્યકર્તાઓ હંમેશા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે. સુરતની અંદર હંમેશા ભારતીય જનતા પાર્ટીને વિજય હાંસલ કર્યો છે અને એમાં કાર્યકર્તાઓનો અથાગ પરિશ્રમ અને એમનો ઉત્સાહ જ હંમેશા આ જીતને અપાવે છે.